હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારા બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજીને રામ રામ. તો જો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા, ધાબા ઉપર આવતા રહીએ છીએ આપણે. અને બાજુમાં ખેતર છે અમારે, આવી રીતના કંઈક છે ખેતર, કપાસ છે. હું અત્યારે ધાબા ઉપર આવતો રહ્યો છું. હવે જવાનું છે આપણે મારા કાકાની વાડીએ, કેમ કે મારા મમ્મીને બધા અહીંયા કપા વીણવા ગયા છે, મારા મોટા બા અને બધા મારા કાકાની બધા. તો અમે જ આવી છીએ અત્યારે વાડીએ. તો એમનો કપા કઈ રીતના છે અને બધું અત્યારે ધાબા ઉપર આમ પવન છે, મજા આવે ધાબા ઉપર જવા. અને અત્યારે પવન છે તો થોડુંક ઓછું સંભળાય છે, કેમ કે પવનનો અવાજ આવે એટલે કાંઈ વાંધો નહીં, તમે બધા એડજસ્ટ કરી લેજો થોડુંક. અને જો આવું અમારું કંઈક ગામ છે, નાનું આમ ગામ છે. આમ તો ઘણું મોટું છે, પણ અમારા ઘર આંક્યા છે ખેતરની બાજુમાં છે ઠેઠ હાવ. આ જો આ બાજુમાં ખેતર જ છે ને આ અમારું ઘર છે. અને આ મારા મોટા બાપુ એમનું ઘર છે ને આ અમારા કાકા એમનું છે. તો અહીંયા બધા અમે આજુબાજુમાં જ છીએ બધા. અને હવે જઈએ અમે વાડીએ. તો ચાલો ધીમે ધીમે હવે નીચે ઉતરી જાય ને પછી બાઇક લઈને જવાનું છે વાડી. આપણે ધાબા ઉપરથી આવતા રહીએ છીએ હેઠે, હવે જ આવી છીએ વાડીએ. તો અંદર તૈયાર થઈને આવે છે બહાર, કેમ કે વાડીએ જવાનું તડકો ને એવું છે એટલે સુંદરી લેવા ગઈ છે. તો એ આવે એટલે આપણે જો આ બાઇક પડી છે, બાઇક લઈને જવાનું છે વાડીએ. જો હવે આવી ગયા છે. ક્યાં જવાનું છે? હે વાડીએ. આમાં સંભળાય છે નહીં, થોડુંક ફૂલ બોલવું પડશે. વાડીએ જવાનું છે એમ. કોને વાડીએ? કાકાની. કાકાની વાડીએ જવાનું છે એમ ને? તો ચાલો તાર ધીમે ધીમે હાલતા થઈ જાય હવે આ બાઇક લઈને ધીમે ધીમે. તો હાલો હવે આપણે બાઇક ઉપર બેસી ગયા છીએ અને હવે ચાલુ કરી નાખી છે બાઇક, ચાવી લગાવી છે અને હવે થઈ ગઈ છે. એટલે ગેરમાં હતી પણ મને ખબર નથી એટલે ચાલુ હવે કરી નાખી છે ચાલુ. હવે આવી છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વાડીએ. જોવો તમે, આ છે મારા કાકાની વાડી અને એમને કપા છે. જો અહીં કપા વીણે છે બધા. અત્યારે બપોરનો સમય છે એટલે જમવા બેઠા છે. અને અત્યારે હું પછી આ બાજુ આવતો રહ્યો, જો બોરા ખાવા. આ બોરડિયું છે, જો આવી કંઈક બોરડી છે, આમ જંગલ જેવું લાગે, કા બીક લાગે એવું. તો હું અંદર આવ્યો છું બોરા ખાવા. જો તમને દેખાડું બોરા. અહીંયા કંઈક આવું કંઈક છે, જો ગુફા જેવું છે એટલે. જો હેઠે ગુફામાં જ બોરા વીણવા જવાનું છે. જો અહીંયા અમુક અમુક પાક્યા છે ને અમુક અમુક નથી પાક્યા. અત્યારે કેમ કે શિયાળો છે એટલે બોરા હોય એટલે બોરા વીણવા આવ્યો છું. જો આ ગુફા છે, જો નીચે પણ પડ્યા છે બોરા. દેખાય છે તમને? નહીં દેખાય, લગભગ તો ઝૂમ કરવું પડશે. અમુક અમુક જ છે, બહુ ઝાઝા છે એ નહીં. જો આ પડ્યા. આ બોરા ખાવાની કંઈક અલગ મજા છે. હાથે વીણીને જે કાંટા વાગે ને એ બોરા ખાવાની જ મજા છે કંઈક. આવી રીતના કંઈક બેઠા બેઠા જો બોરા વીણવા જવું પડે છે, કેમ કે બોરા ખાવા હોય તો પછી આવી રીતના બધું જવું પડે. તો આ બોરા વીણું છું બેઠો બેઠો અને અંદર આવતો રહ્યો છું. જો ફરતે ફરતે મારે ફરતે ફરતે તમે જો આમ જંગલમાં ઊભા હોય ને એવું લાગે આપણને. જો આવી રીતના કંઈક છે અંદર. જો આ બધા બોરા પડ્યા છે અહીંયા. આપણે અમુક અમુક હેઠે પડ્યા અને અમુક ઉપર છે, ઉપરથી આપણે વીણવાના છે. બહુ એટલા બધા પાક્યા પણ નથી. જો હાથમાં એક કાંઠો પણ જો આ પડ્યા, જો બોરા જો દેખાય છે તમને? હેઠે દેખાય છે? જો આવું કંઈક બોરા છે અને ઉપરથી ખેરવા પણ પડશે. જો આ ઉપર પણ છે આપણે. જુઓ તમે, હજી બહુ ટાઈટ પડતી નથી એટલે બહુ બોરા કાંઈ આવ્યા નથી. અને હું એકલો જ આવ્યો છું, કેમ કે અહીંયા કાંટા ને એવું હોય એટલે પછી મારી મમ્મી એમની પાસે મેં મનીષાને બેહાડી છે. જો આ બોરા છે. હવે
ઘડીક શૂટિંગ બંધ કરું તો કેમ કે તો આ બોરા વીણાય છે, નકર નહીં વીણાય. જો નીચે પડે ને બોરા. તો આવી રીતના કંઈક બોરા ખેરવા પડે છે. જો નીચે બોરા ખરી ગયા છે, ઉપરથી હતા એ બધાય. જો હજી અમુક છે પણ એ ઉપર છે. જો નીચે બધા ઝાઝા બધા ખરી ગયા. જો તમે હવે એ આપણે વીણી લેવી. દાવડા નહીં, દાડિયા. હા, ઈ દાડિયા એટલે આમ તો ઘરના છે બધાય, એટલે દાડિયા ન કહેવાય. પછી એટલે અમે છે ને પોઈ ને હવે એવું લાગે ને તો આમ થાય છે ખેતરમાં, પણ કે છે અંદર ઓલા શું કહેવાય આને કહેવાય કૂતરા. જો આવડા કૂતરા આવડા રે ને તમારા કપડા આલે સોંટી જાય એટલે તમને પછી કૂતેલા કહેવાય. કૂતરા કહેવાય, કૂતરા. કૂતેલા ન કહેવાય. કંઈક છે એટલે ના પાડીશ તમે બે અંદર નહીં આવતા, પણ તોય આમ એકાદું પાટલું સારું હોય ને તો આમ અંદર જાય છે કે બધા કપા વીણશે. અમે મને વીણતા આવડે છે, હું થોડોક વીણી છે એમ. તો છે કૂતરા. આ પકડા બોલતા છે. જો આનું શું કહેવાય, પાટલો કહેવાય. એટલે આ પાટલામાં તો નથી. જો ઓલી સાઈડ છે, જો તમે બધા અંદર દેખાતા હશે. અને નાનો કપાત છે કાં હજી નાનો, પણ આપણે આવડશે નાનો નાનો. ધીમે ધીમે તો હાલ્યા થઈ છે બે હવે કાં. હા, જો તો આમાં કેવા કૂતરા ને જો આને ઓલા કહેવાય કૂતરા. આ કૂતરા તમારે કૂતરા જ છે. આ તમારે કપડા જે સોંટી ગયા હોય ને ખંજોળો થાય. એટલે જો અમે આ કોરા પાટલામાં જઈએ છીએ. તો ચાલો, તો અત્યારે મેં આગળ કપા વીણ્યો થોડોક ગમતો એ તમને આગળના વિડીયોમાં તમે જોયું થશે. અને હવે જાય છે ધીમે ધીમે ઘરે. જો પાછા હા ઘરે જઈએ છીએ. અહીંયા બોયલા નથી કેમ કે વિડીયો ઉતારો બધા હતા એટલે થોડીક શરમ લાગે એટલે કાંઈ બોયલા નહીં ને. હવે જો અહીંથી હવે પાછા ઘરે જઈએ છીએ એટલે હવે તમને કેવી છે. જો આવો કપાસ છે અને નકરા બધા કૂતરા હતા અહીંયા. હા, જો કૂતરા એટલે કે એવું ખડ આવે પછી એમને કહેતા કૂતરા જાય હતા નહીં. હા, એટલે ખડી કડે એમ ખડ છે એ કૂતરા કે તમારે કપડા આજે સોંટી જાય એટલે આમ નકરી ખંજવાળા જ આવે એમ. તમે આખો દી તમે જો એની કપડા પહેરી રાખ્યા તમને અહીંયા લાલ લાલ મૂરા પડી જાય. સિક્કા કેમ પડી ગયા હોય આપણે સામઠા થઈ જાય એવું ખંજવાળ આવે બહુ એમ. હવે તો ધીમે ધીમે જાય છે ઘરે. શેઠે પગો આવે છે પછી હવે ધીમે ધીમે જવા દીધી કરી કા. હા, તો ઘરે જ જઈશું ને. શું થોડુંક રોકાય આપણે તમે તો આંટો મારવા આવ્યા એવું. તો હવે ધીમે ધીમે હાલ્યા જવી ઘરે. આગળ બોરા પણ વીણા, થોડાક બોરા ખાતા. હવે આવું કંઈક હતું. વાડીએ જ આવીએ તો મજા જ આવે. ઘડીકમાં અમે આવ્યા 3-4 કલાક થઈ ગઈ, મજા આવી ગઈ એમ. પણ ઘરે કરતાં વાડીએ મજા આવે એમ. જો આવું કંઈક વાડી છે. અને હવે આવી ગયો શેઢો અને આપણી ગાડી પડી છે જો સામે. ગાડી લઈને જવા દઈએ ઘરે. આવે ગાડી લઈને ઘરે જવાનું ને બીજે ક્યાં જવાનું? પૂરું ટિફિન લઈ જવાનું કીધું, ટિફિન તો લઈ લે. હા, લઈ લો. હાલો ગાડીને હવે ચાલુ કરી દઈએ ધીમે ધીમે જવા દઈએ. હાલો તો હા શું કરો છો? હા, ટિફિન લાવી દીધું. હવે ગાડી હવે વાળે છે. હવે અમે જઈએ ઘર બાજુ. હાલો બે જાવ. અહીંથી નહીં, સામેથી ન બેવાનું. એમને જો ગાડી જવા દીધી છે અને મને કીધું કે તું હળવી હળવી હાલી આવજે. ત્યાં ઢાળ છે એટલે ઢાળમાં તો કાંઈ જવાય નહીં. જોવો આ વાડી છે, આવી વાડી છે અને અમે જઈએ છીએ ઘરે.
ગયા તા વાડીએ અને વાઈ ગયા છીએ ઘરે. જો અત્યારે જો ઘરે આવીને હવે બેઠા છીએ અહીંયા પડખે અમારે એક મેદાન જેવું છે તો અહીંયા બેઠા છીએ અને ગયા હતા કાકાની વાડી તો અહીંયા બધા કપાને એવું બધા વીણતા હતા અને મેં ઘડીક વીણાયો અને ઘડીક બેઠા ને બોર ખાધા અને ચા પાણી પીધા અને હવે આવતા રહેશી ઘરે. તો હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખશું ને? હા, પૂરો કરી નાખશું. તો પછી તારે કંઈ બીજું કંઈ કહેવાનું હોય તો કહી દે. ના ના, તમે કહી દો ને. તો હા, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અમારા વિડીયો જો નવા આવે તો તમારી પાસે ફટાફટ આવી જાય. અને હા, બે લાઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, એટલે કે નોટિફિકેશન પડે એટલે ખબર પડે કે નવો વિડીયો આવી ગયો. તો હવે એક નવા વ્લોગ સાથે મળીએ. ટાટા, બાય બાય, જય માતાજી.